हेलो डियर फ्रेंड, चक्रम मनो श्रेणी श्रेणी शुरुआत नो टॉपिक अपने एक लेक्चर जो ही गया श्रेणी माने के भाई बराबर चौक्स पद्धति अनुसार क्रमानी जे आपको पद मळे एने शुं कहेवाय आपणे श्रेणी तरीके ओळखीए छीए। श्रेणी नो संकेत जो ही गया पद ना नंबर ए एन बराबर पछी पछी ने टॉपिक नी एक चर्चा करेली के समांतर श्रेणी की अपने बात करें कि भाई समांतर श्रेणी यानी कीधेलू के जे श्रेणी में क्रमिक पदों तफावत एक समान होने अपने शू कही समांतर श्रेणी तरीके अपने ओळखीए छीए। क्लियर, समांतर श्रेणी जे व्यापक स्वरूप है तो अपने लखेलू कि भाई ए एन इज इक्वल टू ए वन ए बराबर टू ए थ्री ए प्रमाण पी ए वन एट प्रथम पद कोईपण नंबर न पद शोधवा सूत्र कोईपण नंबर न पद एट के टी एन पद नो नंबर ए एट्ले प्रथम पद एन माइनस वन डी ते दसमा ऑलरेडी भणेला छो एन एट पद नो नंबर दसमू कीधु थी दसमू पर तमने कह दसमू पद तो टी दस तो ए अँ दस माइनस एक डी बराबर त्या सरवाड़ा जुए तो एस एन तो सरवाड़ा बे सूत्रों था एन पाई टू टू ए प्लस एन माइनस वन डी अथवा बीजु सूत्र एन बाय टू ए प्लस एन जैन ए शू है एन एट पद नंबर चाहिए ए प्लस एन माइनस वन डी आज सूत्र पद लास्ट पद होते लास्ट पद तरीके ओळखे। क्लियर, तो आप आनी शुरुआत करेली हम आप डायरेक्ट स्वाध्याय नौ पॉइंट बे जुशु स्वाध्याय नौ पॉइंट पहले आप स्वाध्याय पची उदाहरण दाखला अपने त्या आगे जोईशु। क्लियर, तो साथे 9.2 आपणे चालू करिए। जो पहलो क्वेश्चन छे दसमा धोरणना पुनरावर्तन स्वरूप एक थी 2001 सुधीना अयुग्म पूर्णांकोनो सरवाळो शोधो। एक थी 2001 सुधी अयुग्म तो अहीं आगळ आपणी पासे जो पहेलो पद तो ए अयुग्म कीधा एटले ત્રણ આવે ભાઈ अयुग्म कीधा है एट पांच आए अयुग्म कीधा है सात आए क्रमिक कीधा है बराबर अयुग्म पी नौ आएगा नंबर पर 2001 तो अपने आ एक श्रेणी मिली। अपन प्रश्न पूछो ये जो हमेशा याद रखो कि अपने प्रश्न पूछो ये कि पूर्णांकों सरवाड़ो शोध और सरवाड़ो एट श्रेणी तो एस एम जोजो बराबर एन सूत्र है एन बाय टू टू ए प्लस एन माइनस वन डी आ ते जाओ हम याद रख के आंदर त्रण अज्ञात पद है के पद है त्रण तो आप त्रण हमेशा कोईपण सवाल शोधा अपने त्रण वस्तु होनी चाहिए। नंबर एक पहला नंबर हूँ ए एटले प्रथम पद एन पदनी संख्या संख्या खबर आ पहलू पद आ बीजू पद आ तीजु पद आ चौथु पद आ पांच जो पांच कीधा हो तो पदनी संख्या के प्रमाण के कुल पद है बराबर अने डी सामान्य तफा त्रण वस्तु हो तो आंसर मे बाकी मैं जो अँ सरलता ए अने डी मिली गई एनी बात करें तो प्रथम पद तो क्या एक डी एट कीधे कोईपण क्रमिक पदों तफावत बराबर कोईपण पहलू बीजू नहीं लेट के त्रण ओछा एक एट्ले कि डी बराबर एन आपने खबर नहीं तो एन शोधवा एन आज पद है छेलू पद आने अंतिम पद क्या अंतिम पद हमेशा आप अंतिम पद
अंतिम पद ने अंतिम पद माने संकेत किया लेकिन लास्ट अथवा टी है, याद रखोगे लास्ट टर्म अथवा टी है तो अंतिम पद मैंने खबर है बधुज खबर है तो सूत्र ओपन है टी एन ए प्लस एन माइनस वन क्लियर तो अंतिम पद एटले के 2001 ए तो अपने खबर है एक एन मैंने खबर नहीं एन एट पद नो नंबर आप पद बीजू तीज चौथु तो ये पद नो नंबर मैं क्या अहिया जाने एनी किंमत है डीनी किंमत है भाई एन की किंमत है एन की किंमत शोधवा माटे आपणे आ सूत्रनो शुभ करशुं उपयोग करशुं एटले के एन माइनस वन अने डी डी एट आपणी पास हता बे क्लियर चलो आ पद नो बराबर ने आमां लई लेशो अने बात बाकी थई 2000 अहिया जाने एन माइनस वन अने बे बे ने भागाकारमां लई लो એટલે 1000 મતલબ કે 1000 બરાબર n માઈનસ એના ઉપર 1 આપાય તો n બરાબર 1001 તો પડી તો કુલ પદની સંખ્યા એ 1 નંબરનું પદ 2 નંબરનું પદ 3 નંબરનું પદ 4 નંબરનું પદ 5 નંબરનું પદ એટલે આપણી પાસે કુલ પદની સંખ્યા 1001 થઈ ગઈ ક્લિયર હવે તમારે પ્રશ્ન છે તો સરવાળો એટલે કે અહીંયા આગળ સરવાળાનું સૂત્ર છે એસ ત્યાં મળી ગયા એસ 1000 એક પદ નો સરવાળો એટલે મને એમની સંખ્યા મળી સૂત્રમાં ફરી 1001 ભાગ્યા 2 જો 2a 2a એની કિંમત કેટલી છે 1 એટલે 2 1 2 પ્લસ એની કિંમત આપણને ખબર છે 1001 માઇનસ 1 અને ડી કિંમત બધી મૂકી બસ હવે તો આનું આપણે શું આપી દેવાનું સાદરૂપ આપીશું તો બરાબર છેદ ઉડતા નથી 1001 ભાગ્યા 2 અહીં જો 1000માંથી 1 જાય તો 1000 એટલે 2 વડે ગુણો એટલે 2000 તો આ થશે 2002 ક્લિયર બરાબર હવે આનો હવે તમે એ કાઢે કેલ્ક્યુલેટરની મદદથી તમે આગળ અહીંયા તમે ગણી શકો છો બરાબર તો કેલ્ક્યુલેટરની મદદથી તમે તેનાથી ભાગાકાર થઈ જાય જો 1001 આનો વિભાગ હોય તો ફરી પાછા 1000 તો આનો ગુણાકાર તમે કેલ્ક્યુલેટર બધી શોધી નાખો હું ડાયરેક્ટ લખું છું 1002 એટલે એના આવો જવાબ છે 1002 અને 1 ક્લિયર તો આમાં રીતે આપણે એને શોધી શકીએ લખાશે આપણે આપણું કે અહીંયા આગળ આપણે ત્રણ પદો અજ્ઞાત હોય તો જ તમે એનો આન્સર શોધી શકો છો જો એના પછીનો બીજો પ્રશ્ન આપણને કીધેલું છે 100 અને 1000 વચ્ચેની સંખ્યા વચ્ચેની મતલબ કે 100નો પણ સમાવેશ નહીં કરવાનો 1000નો પણ સમાવેશ નહીં કરવાનો શબ્દ બરાબર વાંચવાનું હોય વચ્ચેની કીધી છે પાંચનો કઈ કઈ સંખ્યા વડે ભગાવી જવા અને ડાયરેક્ટ આના પછી 101 આવે 102 આવે 103 આવે 104 આવે 105 તો 105 પછી 110 પાંચનો ગુણિત એટલે અંતિમ પાંચના ગુણિતમાં એકમનું પદ છેદનું પદ 5 અને 0 જોઈએ એ તમે જાણો છો બરાબર તો 100 ને 15 101 102 104 105 હવે એ મેં કીધું કે સરવાળા માટે યાદ રાખો સરવાળા માટે એસએન એન બાય ટુ એન જોઈએ તો એ કેટલા પદ હોય છે એ આપણે જાણતા નથી એટલે હંમેશા આ જે પદ હોય છે ઉપર એના છેલ્લા નંબરના પદને હંમેશા શું કહેવાય ટીએન કહેવાય આ પદનો પ્રથમ પદ એટલે એ કહેવાય આપણને ખબર પડી ગઈ કે ભાઈ એ પ્રથમ પદ 105 ડી 5 વધે છે અને સામાન્ય ભાગમાં ક્રમિક પદોનો તફાવત
અને dm બરાબર 985 મને એની કિંમત આવી એટલે કુલ પદ કેટલા પહેલું પદ બીજું પદ ત્રીજું પદ ચોથું પદ એમ કે કુલ કેટલા પદ જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આપણે સરવાળો કરી શકતા નથી ત્રણ અજ્ઞાત પદ હોય બરાબર એના માટે સૌથી પહેલાં નથી આવ્યું છતાં આપણું સૂત્ર tm a પ્લસ એમ માઇનસ વન ડી તો બરાબર અહીંયા ગાડે 995 એ એટલે 105 એમ નથી ખબર અને 5 ક્લિયર તો હવે સાધન બાબર આપી દઈએ 5 105 ને બાકી કરો તો ચાલે ના કરો તો ચાલે હવે તમને જેમ સાધન આવડે એમ 105 જો ગુણાકાર કરો તો 5 એમ માઇનસ 5 એટલે 110 8 ભાગ્યા 5 એમ 100 ભાગ્યા 5 એમ તો n બરાબર 855 ભાગ્યા 5 તો તમે કેલ્ક્યુલેટરની મદદથી અહીંયા આગળ જોઈ લો તો તમારી પાસે અહીંયા આગળ કુલ પદની સંખ્યા કુલ કેટલા પદ મળે તો 179 બરાબર 179 ક્લિયર તો આ તો મળી ગયું હવે સરવાળા માટે આપણી પાસે બે સૂત્રો છે એક હશે આને જ આપણે કહીશું એન બાય ટુ પછી એક સૂત્ર આ ટુ એ એન માઇનસ વન ડી અથવા બીજું સૂત્રમાં મેં કીધેલું બીજા સૂત્રમાં ઉપયોગ કરીએ અહીંથી ટુકડો થઈ જાય એ પ્લસ ત્યાં બરાબર ડાયરેક્ટ પી મૂકીને સોચો તો જવાબ આવશે અહીં મૂકીને ખાલી છેલ્લું પદ મને ખબર છે તો ડાયરેક્ટ એટલે યસ 179 ટોટલ પદ છે 179 ભાગ્યા 2 એ એટલા આપણા માટે હતા 105 આ તો 995 ક્લિયર તો હવે તમે અહીંયા ગાડે એનું સાતરૂપાકો સાતરૂપાકશો તો અહીં સરવાળો 1179 સરવાળો 1100 ભાગ્યા 2 એટલે અહીંયા ગાડે 179 550 બરાબર ગુણાકાર કરો કમ્પ્યુટર મદદથી જે મળે એ આપણા માટે એનો આન્સર 98 450 પ્રથમ 5 પદોનો સરવાળો એ પછીના 5 પદોના સરવાળાના એક ચતુર્થાંશ ભાગનો છે આ અગત્યનો ટોપિક છે જો સમજીએ ધારો કે આ પહેલું પદ બીજું પદ ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું સાતમું આઠમું નવમું અને દસમું વગેરે પ્રથમ 5 પદનો સરવાળો એટલે પહેલા 5 થઈ ગયા પહેલા 5 તો આપણે યસ 5 લખીશું સરવાળો એ પછીના 5 એટલે આના વચ્ચે જો આપણે ખરેખર સરવાળો સળંગ નહીં કરતા આપણે ગણી ગયા બરાબર તો પછીના 5 એટલે આ આની વાત છે તો આ જે પછીના 5 છે એ ટોટલ કેટલા પદ થઈ ગયા અહીં સુધી ગણીએ તો 10 પદ એમાંથી હું આ વાત કરતો એટલે આ જે છે એ આટલા ભાગનો સરવાળો એટલે યસ 10 એમાંથી આ એસ 5 બાદ કરી દો એટલે આ બાદ થઈ જાય એટલે પછીના 5 બસ આ વખતે અમે જવાનું છું ખબર પડી ગયા ધારો કે મારી પાસે 1-10 પદ છે પ્રથમ 5 પદનો સરવાળો એટલે એનો સરવાળો એને એસ 5 કહેવાય પછીના 5 પદનો સરવાળો એટલે 6-4 બધા 6-7-8-9 આપણે સળંગ ગણવાનું સળંગ એટલે પહેલાં આપણે 1-થી આટલાનો સરવાળો કરીએ એમાંથી હું આટલો બાદ કરી દઉં એટલા થઈ જાય પછીના 5 પદનો સરવાળો એ એક ચતુર્થાંશ ભાગ છે આપણે સમજીએ તો આ વાક્યનું ધ્યાન આપો કે પ્રથમ 5 પદનો સરવાળો માટે આના આધારે એસ 5 એ
एस दस माइनस एस पांच ना चतुर्थांश भाग में है, એટલે અહીંયા ગાળે એક ના છે બચા કરે, ક્લિયર? તો ચતુર્થ એટલે ચોથો ભાગ છે, તો આ બધું આખું આપણે એનું કન્વર્ઝન કરી દીધું, ક્લિયર? બરાબર. હવે તો આનું ચતુર્ભાગ કે ચાર એ ગુણાકાર થઈ ગયા, એટલે ચાર વખત એસ પાંચ બરાબર એસ દસ માઇનસ એસ પાંચ. एस पांच बे सरखा आवाज जाए एट पांच वक्त एस पांच बराबर एस दस, क्लियर? हम आपने ते आस एन सूत्र में जाओ छो तो भाई एस एन फरी एन बाय टू टू ए एन माइनस वन डी, क्लियर? आप सूत्र मूकी पांच एम गुणा एम बराबर एन प्रमाणे बाजू दस एन जगह दस टू एम एम प्लस एन जगह दस माइनस एक डी, ક્લિયર? પેલા સૂત્ર બનાવી કિંમત મૂકી, હવે મને એની કિંમત આપેલી, એની કિંમત કેટલી આપેલી છે ભાઈ? બે. તો અહીંયા કાલે આપણે બે દુ ચાર એટલે અહીંયા આ બાજુ પચીસ ભાગ્યા બે, બે દુ ચાર પ્લસ ચાર ડી ઇઝ ઇક્વલ ટુ જો દસ ભાગ્યા બે ચાર પ્લસ નવ, હવે એક અમને આપણો ડી રહ્યો, હવે ડી શોધવાનું છે બંને બાજુ, જો નીચે ના બે અને બે કેમ છે, ક્લિયર? સમાન પદો તમે હજુ બધું સાતરૂપ આપવું હોય તો તમે જો આમાંથી પાંચ ગુણ્યા બે અને પાંચ ગુણ્યા પાંચ એટલે બંનેમાં પાંચ વસ્તુ શું કોમન બોલાય, પાંચ ગુણ્યા બે પાંચ ગુણ્યા પાંચ, ક્લિયર? તો બંનેમાં હવે આ આની જરૂર નથી, હવે પછી રાખો તો બંનેમાં જો સાંભળો પાંચ ગુણ્યા પાંચ પાંચ ગુણ્યા બે એટલે ફરીથી અહીંયા પાંચ આ બાજુ ચાર પ્લસ ચાર, બંનેમાં જે સમાન હોય એ જતા એ પ્રમાણે આ બાજુ પાંચ ગુણ્યા બે પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ કાઢ નાખે, અહીં ફરીથી પાંચ ગુણ્યા બે એટલે કે ચાર પ્લસ નવ, બરાબર? ચલો ચાર પંચા વીસ, ચાર પંચા વીસ ડી બરાબર ચાર નો આઠ અને અઢાર ડી, બરાબર? અહીંયા આગળ આપણે નવાજ લઈશું અથવા અઢાર એટલે ટોટલ અહીંયા આગળ ટુ ડી અનામ લઈ જાઓ તો માઇનસ આઠમાંથી વીસ જાય તો બાર, ટુ ડી બરાબર માઇનસ છ, ડી મળી ગયા મને ને, હવે એ પણ મળી ગયા ડી પણ મળી ગયા. ચાલો આગળનો પ્રશ્ન શું છે, તો સાબિત કરો કે વિષ્ણુ પદ એકસો ને બાર છે, વિષ્ણુ પદ એટલે પદનો નંબર પૂછ્યો ટીએમ એ પ્લસ સરવાળો હોય તો એસએમ નું શું અને પદ પૂછ્યા હોય વિષ્ણુ પદ, વિષ્ણુ પદ બરાબર ને, એટલે ટી વીસ એ તો મારી પાસે છે બે પ્લસ એન અને ડી માઇનસ છે, ક્લિયર? સાદરૂપ આપી દઉં, ચલો બે અહીંયા આગળ પ્લસ કેટલા ભાઈ ઓગણીસ ગુણ્યા છ, હું જોઈ લઉં દેખાય છે કે નહીં તમને, ઓગણીસ ગુણ્યા છ કેટલા થાય ભાઈ, ઓગણીસ ગુણ્યા છ કેટલા થાય એકસો ને ચૌદ, માઇનસ એકસો ચૌદ બે એકસો ને ચૌદ બરાબર માઇનસ એકસો ને બાર, તો સાબિત થઈ ગયું મતલબ કે વિષ્ણુ નંબર ઉપર એકસો ને બાર હશે, ક્લિયર? બરાબર. તો સરસ મજાનો ક્વેશ્ચન છે, જો ચોથો ક્વેશ્ચન છે,
माइनस छ माइनस अगर छेद बे माइनस पांच समांतर श्रेणी ना केटला पदों नो केटला सरवाळो माइनस पचीस था केटला पदों मतलब कई ऐसे बराबर माइनस पचीस मतलब कि एन शोधवानो छे मसाज पकड़ी सरवाळो सूत्र आपेलू छे एसएन एन शोधवानो छे अब अहींथी तो तमने ये मिली जाए एटले प्रथम पद चलो डी एटले क्रमिक पदों नो तफावत याद राखजो डी बराबर क्रमिक एटले हमेशा बीजा पदथी पहेलो पद क्रम बीजु पद अग्यार माइनस माइनस छ बाद बाकी बीजु पद माइनस प्रथम पद बराबर अब सदरूप तमे आपो तो माइनस अग्यार माइनस अने माइनस प्लस छ दु बार भाग्या बे जवाब बना क्लियर डी मिली गयो डी अपन बना पड़ी गया हवे केटला पदों नो सरवाळो एसएन अपन आपेलू छे एसएन नु सूत्र तमे जाणो छो एसएन एन बाय टू ए प्लस एन माइनस वन बराबर एसएन एटले माइनस पच्चीस एन अपने शोधवानो छे याद राखो एन सो तो एन की किंमत मूकवानी टू ए एटले के बे माइनस छ एन आपणने खबर नथी अने आ बनवा क्लियर बराबर चलो तो सौथी पहेला आ बे अहींया गुणाकार थशे लसा थई गया एटले के माइनस पच्चीस एन बाय टू जो छ दू बार अने लसा साथी फक्त भाई आवड़ी जुए लेके प्रज्ञान पद हो अपूर्ण लसा लेव पड़े बे लसा और नीचे पद नहीं लगना है बे दू चार छ चार माइनस चौबीस आ एक वे गुण प्लस एन माइनस वन हवे नीचे बे गुणिया बे पा चार ये चार के जता रही एट अहियाँ थी जाए माइनस छ खबर पड़ी नहीं जता है नीचे ना बे अभी क्या बे बे गुणिया बे चार चौकड़ी गुणाकार प्रमाण पच्चीस गुणिया चार सौ हवे नहीं अगर सात रूप आप एन कौश नो एन माइनस अगर माइनस सरवाळो थाय पच्चीस मोटा पदी निशानी बराबर इज इक्वल टू हवे एन नो वर्ग एटले माइनस सौ ना बाद लियो एन नो वर्ग एने गुणाशे पच्चीस एन अने बाजू आवे एटले प्लस सौ इज इक्वल जीरो बस हवे तो शू करवाना शू करवाना भेगवाना हवे तो पड़ो सौ ना एवा भाग पड़ो के सरवाळो केवो थाय पच्चीस तो क्या भाग पड़े वीस गुणिया पांच थाय ने वीस गुणिया पांच वीस गुणिया पांच तो माटे एन माइनस वीस एन पांच इज इक्वल टू जीरो तो एमनी किंमत वीस हो अथवा एमनी किंमत पांच हो तो जो कि प्रथम पांच पद पहलू बीजू तो पांच माटे आंसर है कि वीस माटे आंसर है बराबर ये तमारे चेक कर ये मूकवा तो आप मार्गदर्शन संख्या पदों की संख्या पांच अथवा वीस हो भी जरूरी क्लियर बराबर જેના પછીનો પાંચમા નંબરનો ક્વેશ્ચન છે સાબિતી વાળો છે એક સમાંતર શ્રેણીનું પી નું પદ એકાછેદમાં ક્યુ ક્યુ નું પદ એકાછેદમાં પી માટે સાબિત કરો કે પ્રથમ પી ક્યુ પદોનો સરવાળો ચાલો તમે સરવાળા માટે જે જે વસ્તુ જોઈએ એન જોઈએ એ જોઈએ અને ડી જોઈએ બરાબર આપણી એમ એટલે કુલ પદો એ એટલે પ્રથમ પદ ડી એટલે સામાન્ય તફાવત બરાબર આપણને ખબર હોય હંમેશા સમાંતર શ્રેણી છે એટલે સહશ્રેણી સમાંતર શ્રેણી સમજવાનું ટી એન પદનો નંબર તો આ સૂત્ર એ પ્લસ એન માઇનસ વન એનનું પદ અને સરવાળા માટે એન પદોનો સરવાળો એન બાય ટુ ટુ એ એન માઇનસ વન અને ડી આપણને ખબર હોય છે ચલો રકમમાં જ છે પીનું પદ પીનું આ ટીનું પદ एन मू पर अपी मू पर तो टी पी इज इक्वल टू वन अपॉन क्यू डायरेक्ट सूत्र मूको तो ए एम लाया
प्लस पी एन जगह पी माइनस वन डी क्लियर। तो पहले शू थे ये प्रमाण क्यू मू पर क्यू मू तो टी क्यू तो एक छेद में पी तो ए एन जगह क्यू आए वन और डी आपी दी समीकरण नंबर एक आपी समीकरण नंबर बे क्लियर। मल्टी अहम पड़ी बराबर क्लियर है। हम शू जो सरवाला ए जुए एन जुए एन तो चलो आप दीदा है कि भाई आ एन कह पदों सरवाड़ो तो टूंक में ए डी जो है तो अपनी पास बे समीकरण है तो बे समीकरण शू कर चलो समीकरण नंबर बे में एक शू कर बात करूँ जोजो बराबर समीकरण बे माइनस एक तो बात बाकी कर तो बे में एक छेद में पी माइनस एक छेद में क्यू चलो ए माइनस ए एट जीरो खबर पड़ी आप बात करें डी पी माइनस वन माइनस क्यू माइनस वन माइनस पी माइनस वन एट बीजा मैं पहले बीजा नंबर ना पड़ लिखा बराबर हम अँ साझो तो जो लसा पी क्यू क्यू माइनस पी क्लियर। चलो आमा डी कॉमन ले डी कॉमन तो बजा क्यू माइनस वन माइनस पी निशानी बदल जाए बराबर जो वन ने वन कैंसल तो बराबर अँ क्यू माइनस पी छेद पी क्यू बराबर जो वन ने वन कैंसल तो क्यू माइनस तो अँ क्यू माइनस पी और डी क्लियर। तो बने बाजू जो आप पाचा कहवा सामान तो अँ कहीं बदा नहीं वन वे नीचे पी और क्यू अद्या डी तो डी किंमत मैं मड़ी जाए खबड़ी डी मड़ी जाए तो समीकरण एक में मूकी दिए ने क्या मूकता एक में मूकी दी आप वन अपॉन क्यू तो अत ए नहीं खबर प्लस पी माइनस वन और डी एक छेद में पी क्यू पती क्यू मारे शू शोध भाई ए शोध है तो आ बात में बराबर नहीं आ बाजू लै जाइए आप तो एक छेद में क्यू आखू पर बराबर नहीं आप जो तो माइनस पी माइनस वन एक छेद में पी क्यू बराबर ए क्लियर। हम साथ कॉपी चलो हम पहला हमेशा लसा लेव पड़े लसा बड़ी वस्तु एक वक्त क्यू और पी बराबर चलो अँ आगे कौन लख पी नता बोलाता पी नता बोलाता अँ कहीं गुणाई नहीं अँ कौन छूट से प्लस वन इज इक्वल टू ए फरी पी एना पी जाता है तो किंमत ए बराबर पर वन पर पी क्यू मे ए किंमत में वन अपॉन पी क्यू मड़ी एनी किंमत में वन अपॉन पी क्यू मड़ी क्लियर समझ पड़ी बराबर। तो ए और डी मैं जरूर थी तो मैं अँ आगे ए और डी शोधी नाख्या हम आनी जरूर नहीं पूछी नाखू छू बराबर मैं बे आंसर जरूर थी मड़ी एनी किंमत पर वन अपॉन पी क्यू मैंने किंमत पर वन अपॉन पी क्यू मैं सरवाळो छे प्रथम શું કીધું એ પી ક્યુ પદોનો સરવાળો એટલે ફરી પાછું એટલે કે એસ પી ક્યુ એમની જગ્યાએ પી ક્યુ એમની જગ્યાએ પી ક્યુ ભાગ્યા બે ટુ એ એટલે ફરી પાછા વન અપોન પી ક્યુ પ્લસ એમ એટલે ફરી પી ક્યુ એમની જગ્યાએ માઇનસ વન વન અપોન क्लियर। चलो जो आना छेद में पी क्यू आना छेद छेदना छेद कॉमन काट लो एट आगे चलो आ तो शोधवा है सरवाड़ो पी क्यू तो पी क्यू तो अदाज बेहता छेदना पी क्यू कॉमन ले लो लै लीधा आखिर बे एक बे बाकी पी क्यू
माइनस वन क्लियर क्योंकि क्यू कैंसल और आप ऊपर में दिया है छेद में भी है ठीक क्यू में हम एक जाए तो एक क्लियर तो आंसर क्यू प्लस वन साबित है छेद क्लियर बराबर तो हमेशा हमने यूनिवर्सिटी याद रखनी के समांतर श्रेणी हो सरवाड़ो हो तो ए प्रथम पद बराबर पची तफावत डी अने अपनी पास एन एट पदों नंबर हो तो तब आग शोधी सको ए चाहे किंमत स्वरूप हो अज्ञात पद ए अज्ञात पद स्वरूप साधुरूप में थोड़ा ध्यान आप जो सामांतर श्रेणी 25, 22, 19 निश्चित संख्या ना शुरुआत ना पदों नो सरवाळो 116 छे आपणे एसएन आपी दीधा रे नो मतलब तो छेलू पद એટલે याद कर शुं शोधवानुं क्या छे छेलू पद डी एम सरवाळो आपे हवे आपणे खबर तो मारी पासे चलो ए एटले प्रथम पद 25 टी एटले हमेशा याद रखो बीजा मे पहलू बाद माइनस 25 माइनस घटे तो माइनस निशान बराबर हमें आ तो बड़ी किमत मड़ी गई तो पहला आप शू शोध छू पद टी एन आप शोधवा एन जुए ना कुल पदों की संख्या जुए बराबर तो जे आप महती है उपयोग कर बराबर एन बाय टू अंदर एन डी है एक अज्ञात पद हो बराबर सूत्र है 2a n - 1 ते जाओ क्लियर तो हम अँ आग तब जो एस एन एट 116 एन अपन खबर जवाब 2a तो 25 × 2 = 50 एन अपन खबर नहीं माइनस तो किमत मूकी जो आ नीचे पद गुणाकार करते हैं आगे एट आप काम थोड़ा सरल थी जाए 116 एट 232 गुणाकार चलो एन कौश अंदर 50 माइनस 3n अने प्लस 3 = 53 पीछे गुणाकार करो 232 तो 53n माइनस 3n² બરાબર ચલો આ બધા પદો લાવવા લઈ આવો તો 3n² 53n અને 232 બસ હવે શું પાડવાના અવયવો પાડવાના છે બરાબર અવયવો પાડીને આપણે આગળ એની કિંમતો શોધવાની છે તો તમે જુઓ એના અવયવો કયા પડે છે 53 બરાબર છે અહીંયા આગળ એના અવયવો ડાયરેક્ટ પાડી દઈએ તો હું ડાયરેક્ટ લખી દઉં 3n - 29 અને n - 8 અને n - 8 = 0 તો n બરાબર આ રીતે લખાય 3n - 29 0 n - તો પાડતા આવડતું હોવું જોઈએ બરાબર એથી આગળ તમે બરાબર કાચી પહેલાં છેલ્લા બધો એવો ગુણાકાર કરો જેની બાદ બાકી 53 થાય ક્લિયર તો એ પ્રમાણે ભાગ કરે અને હવે તમે જો એન બરાબર 29 તો આ અપૂર્ણાંક છે અપૂર્ણાંક ના હોય ઉદ્દેશ નંબર અપૂર્ણાંક ના હોય અપૂર્ણાંક હોય રોડ નંબર અપૂર્ણાંક ના 1.2 બરાબર એવું રોડ નંબર હોય રોડ તો એન બરાબર 8 પતી ગયું તો એમની કિંમત મળી ગઈ આપણે ટીએન છેલ્લું પદ શોધવાનું તો સૂત્ર છે આપણી પાસે ટીએન એ પ્લસ n - b એન આ એ શોધેલા 25 એન 8 - 3 ક્લિયર સાધુ બાબત 25 ચલો અહીંયા 8 માંથી 1 જાય 7 માઇનસ 21 તો અહીંયા આગળ 4 તો એનું 8મા નંબરનું પદ કયું છે 8મા નંબરનું પદ એનું છેલ્લું પદ 4 એનું છે 8મા નંબરનું એટલે છેલ્લું પદ આપણા માટે થયું એ એનું 4 હશે ક્લિયર હવે એનું બધું પાડતા આવડતું હોવું
जो जे समांतर श्रेणी के ऊपर टी के तो एन पदों नो सरवाळो तो ये ऐसे आंसर है। चलो वो तुम्हें खबर है बराबर टी एन એટલે ए प्लस एन माइनस वन नडी बराबर तो वो टी के तो ये कारण है ऐसे नहीं है वो तुम्हें खबर है ऐसे नहीं ला सूत्र में अंदर कौन आवे ऐसे नहीं सूत्र में कौन सा आईडिया आवे खबर ऐसे एन बाय टू टू ए एन माइनस वन कई कई वस्तु जो ये एन जो ये एन तो अपन ना पहला अच्छे ए जो ये डी जो ये प्रथम बात तो कई जो मतलब बहुत सिंपल जो डी की आ गया है ना तो अपन जो दो पॉइंट एक में बनी गया ए रीति तो भाई बनी थी टी के के प्लस वन तो पहले पर लखो है टी वन पहले पर किनी जगह है वन टू क्लियर सॉरी थ्री टी टू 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 वन तो पांच भाई ये तो बड़ी है ये तो मैं कब ली आप पहले पर थे आना शुरू किया हुआ है ये पची आप ये नहीं बात बाकी બરાબર ને એટલે આપણને ત્રણ મળ્યા પાંચ મળ્યા એ પ્રમાણે આગળ મળ્યા કરે તો અમારે ડી શોધો એ તો આપણે એની બાદ બાકી તો માટે ડી બરાબર આપણે ખબર બીજું પર માઇનસ પેલું પર ક્લિયર બીજું પર માઇનસ પેલું પર તો મને મળી ગયા પાંચ માઇનસ ત્રણ તો બે પછી પૂરું થઈ ગયું કિંમત મૂકી દો તો એમ બધોનો સરવાળો ક્લિયર આપણને શું કીધું છે એન પદોનો સરવાળો આપણને પૂછેલો છે અહીંયા ગાડે મૂકી દઈએ ત્યાં એસ એન એનની કિંમત નથી આવી નો પ્રોબ્લેમ ટુ એની કિંમત ત્રણ એમ નથી આવી એની કિંમત બે ક્લિયર બસ આ તો કાપી દો પછી મળે જવાબ એન બાય ટુ ત્રણ દુ છ એમ માઇનસ ટુ એમ બાય ટુ ચાર ટુ એમ કોઈ ટુ કોમન નીકળશે એટલે અહીંયા આવે ટુ એમ છેદમાં ટુ એમ પ્લસ જે બે કેન્સલ તો અહીંયા આવે સરવાળો કુલ પદોનો સરવાળો લેશે બરાબર એમ અંદર ગુણાકાર કરી દો n સ્ક્વેર વત્તા ઉમેર ક્લિયર તો આ રીતે તમે એને સરળતાથી શોધી શકો છો ચલો હવે સાતમો દાખલો અહીંયા પ્રથમ ભૂલ કરેલી ટુ કે પ્લસ વન તમારા હોય પાંચ કે આ જ રીતે તમારે જાતે ગણવાનું ક્લિયર બરાબર તો સાતમો દાખલો એક નવી રકમ થઈ ગઈ કારણ કે મેં લખવામાં ભૂલ કરેલી હવે તમારે એ આ જ રીતે પેલો આગળનો દાખલો પૂરો કરો જાતે ટ્રાય કરવાનો ના આવડે તો વોટ્સએપમાં પૂછ ચાલો જો અચળ પી અને ક્યુ માટે જે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો આપણને સરવાળો આપણે એન પદોનો સરવાળો એસે બરાબર ઈ એન પ્લસ ક્યુ એન સ્ક્વેર હોય તો સામાન્ય તફાવત શોધો એટલે ડી શોધો યાદ રાખવાનું આપણને એસેન આપેલા છે આપણે પેલા શું બનાવવાની એની શ્રેણી બનાવવાની તો તમને ખબર છે ચલો બેન સમજો બરાબર ચલો એસ વન તો એનું પદ એ વન બરાબર એસ ટુ તો બે પદોનો સરવાળો એ વન પ્લસ એ ટુ કેમ કે એસ થ્રી તો ત્રણ પદોનો સરવાળો એ વન એ ટુ એ થ્રી આપણા માટે શ્રેણી શું બની જાય શ્રેણી બનાવી હોય તો પહેલું પદ એ વન બીજું પદ એ ટુ ત્રીજું પદ એ થ્રી ચોથું પદ એ ફોર ક્લિયર ધ્યાન રાખો અને શ્રેણીના સૂત્ર વ્યાખ્યા શું બોલાઈએ કે આપેલ સમાંતર શ્રેણીમાં ક્લિયર ને ક્રમિક પદોનો તફાવતને સામાન્ય તફાવત કહે છે ડિફરન્સ કહે છે તો સૌથી પહેલાં આ શ્રેણી છે આપણી પાસે ડી છે એને સમાં ફેરવવા પડશે શ્રેણીમાં ફેરવવા પડશે બરાબર
તો જો એક મૂકવા તો પહેલું પદ મળે, બે મૂકવા તો બે પદનો સરવાળો મળે, ત્રણ મૂકવા તો ત્રણ પદનો સરવાળો મળે. બસ આપણું કામ સરળ થઈ ગયું. ચલો હવે હું એકવાર એસ વન મૂકીશ, એસ વન બરાબર ને, એની જગ્યાએ વન, તો અહીંયા પી પ્લસ ક્યુ મળે, એમની જગ્યાએ વન મૂક્યું, વન વનનો સ્ક્વેર વન. હવે એસ ટુ, એસ ટુ બરાબર એમની જગ્યાએ બે મૂકો, એટલે કે અહીંયા ગાડે ટુ પી પ્લસ ક્યુ અને ટુનું વર્ગ, તો એસ ટુ બરાબર ટુ પી પ્લસ ચાર. ક્લિયર? હવે યાદ કરો, આ જે છે આ પ્રથમ પદ એ વન, આ જે એસ ટુ હતા એ આ બંનેનું શું થઈ ગયો ભાઈ? સરવાળો થઈ ગયો. એટલે મારા ભાઈ એટલું શોધવું છે, જ્યાં સુધી બે પદ ના મળે ત્યાં સુધી આપણે આગળ કરી ના શકીએ. એટલે આ જે છે એ આપણી માટે શું છે ભાઈ? એ વન પ્લસ એ ટુ પ્રથમ બે પદોનો સરવાળો, ટુ પી અને ફોર ક્યુ છે. હવે જો એસ વન એટલે પ્રથમ પદ, એટલે ઓટોમેટિક આપણી પાસે આ સુધી જોઈએ. અને મેં કીધું તમને કે શ્રેણી હોય કે શ્રેણી હોય, પ્રથમ પદ હંમેશા કેવા હોય? સમાન જ હોય બંને. ક્લિયર? કે આપણે એક વાત કરી હતી નાની, તો બરાબર હું અહીંયા ગાડે એ વનની કિંમત એમ કીધું, જોજો બરાબર એ વનની કિંમત શું હતી? પી પ્લસ ક્યુ એટલે એ ટુ, તો બીજા નંબરનું પદ ટુ પી ચાર ક્યુ. ચાલો આ પદ પણ બાજુ જાય, એટલે એ ટુ પીમાંથી એક પી જાય એટલે પી, ચાર ક્યુમાંથી એક ક્યુ જાય તો થ્રી ક્યુ. ક્લિયર? તો પૂરું થઈ ગયું કામ, મને પહેલું પદ એ મળી ગયું, બીજું પદ પણ મળી ગયું, બરાબર. હવે પ્રશ્ન શું છે આપણો? સામાન્ય તફાવત બી બીજા નંબરના પદમાંથી પહેલા નંબરનું પદ શું કરવાનું છે? બાદ કરવાનું છે. ક્લિયર? યાદ રાખો આપણને સરવાળો શ્રેઢી આપે, સમજવાનું બરાબર. સરવાળો શ્રેઢી એટલે એસ આ પદ, એસ વન એટલે પહેલું પદ, એસ ટુ એટલે પહેલા અને બીજા પદનો સરવાળો, એસ થ્રી એટલે પહેલું પદ વત્તા બીજું પદ વત્તા ત્રીજા પદનો સરવાળો, એટલે સરવાળો એમાંથી પહેલાં શ્રેણી બનાવવી પડે. અને શ્રેણીનો તફાવત એ સામાન્ય તફાવત કહેવાય. ક્લિયર ને? આપણે એ ટુ એટલે ફરી પાછા એ ટુ એટલે પી પ્લસ થ્રી ક્યુ માઇનસ એ વન, બરાબર માઇનસ એ વન. તો એ વન આપણી પાસે શું છે ભાઈ? એ વન એટલે ફરી પાછા અહીંયા બાદ બાકી શું હતું આપણે શોધ્યા? હા, પી પ્લસ ક્યુ. ચલો માટે પી પ્લસ થ્રી ક્યુ માઇનસ પી માઇનસ ક્યુ, તો પી અને પી તો કેન્સલ થઈ જશે અને વચ્ચે ક્લિયર? તો આ મારી રીતે તમે અહીંયા ગાડે સામાન્ય તફાવત આપણે અહીંયા ગાડે સરળતાથી આપણે શોધી શકીએ છીએ. ક્લિયર? તો સામાન્ય તફાવત આપણો ડી બરાબર શું હશે? ટુ ક્યુ હશે. ક્લિયર? બરાબર સમજીને સમજવાની વસ્તુ પછી ગણવાના. જો આઈએમપી ક્વેશ્ચન છે કે પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યા એન માટે બે સમાંતર શ્રેણીનો સરવાળાનો ગુણોત્તર, બરાબર. આપણે અહીંયા વિચારીએ કે પ્રથમ શ્રેણી, પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ એ વન અને સામાન્ય તફાવત ડી વન છે. ક્લિયર? એ પ્રમાણે બીજી શ્રેણી, બે શ્રેણી કીધે ને, બે સમાંતર શ્રેણી, તો બીજી શ્રેણી, બીજી શ્રેણીનું પ્રથમ પદ એ ટુ નામ આપીએ અને સામાન્ય તફાવત ડી ટુ નામ આપીએ. પૂરું થઈ ગયું. હવે બે સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી માટે ધારે ગમે બે ડીમાં સરવાળાનો ગુણોત્તર, બંનેના સરવાળાનો ગુણોત્તર. એટલે પ્રથમ સમાંતર શ્રેણી માટે આપણે અહીંયા ગાડે એસ એન વન, બીજા માટે એસ એન ટુ, બરાબર. સૂત્ર પ્રમાણે પ્રમુખ એન બાય ટુ, બંનેમાં એન કોમન છે,
बराबर એટલે અહીં આગળ આ ડેશ ના આવી ના n / 2 પછી પ્રથમ ભાગ એટલે 2 a1 પ્લસ સામાન્ય તફાવત એટલે કે n માઈનસ 1 d1 તો ગુણોત્તર ભાગ્યા ક્લિયર n / 2 2a2 પ્લસ n माइनस वन अने डी तो आपन आपी दिए थे कि आपी ने 5m बत्ता 4 9n बत्ता 6 आपन आपी दिए हां सरवाळो तो सरवाळा ने सूत्र मुक्या पे श्रेणी आता तो प्रथम माटे संकेत लीधो a1 सामान्य तफावत d1 બીજી શ્રેણી માટે સંકેત લીધો એ ટુ સામાન્ય તફાવત ડી ટુ બે અલગ અલગ શ્રેણી એમનો ગુણોત્તર ગુણોત્તર એટલે ભાગલ ઉપરના ઉપર નીચેના નીચે પેલા ઉપર બીજાની તમે જુઓ તો બંનેમાં પદ સંખ્યા એટલે આ કેન્સલ ક્લિયર તો અહીં આગળ આટલું વધ્યું તો માટે ટુ એ વન પ્લસ એન માઇનસ વન ડી વન છેદમાં 2a1 plus n minus 1 d2 is equal to 5n plus 4 9n plus 6 clear આટલું રકમ ની અંદર હું જરા જોઈ લઉં 5n plus 4 9n plus 6 બરાબર તો લખ્યું ને ચલો આપણે આપી દો સમીકરણ નંબર હવે આગળ 18 માં પદ આ સરવાળો હતો હવે 18 માં અપને ઓકે દઈએ 18 માં પદો નો ગુણોત્તર મળો તો હવે 18 માં પદો નો ગુણોત્તર તો તમને ખબર છે t 18 t 18 ક્લિયર t 18 t 18 18 માં પદો નો ગુણોત્તર એટલે પદ નો નંબર આપણે આપી દીધો છે 18 માં પદો નો ગુણોત્તર ચલો આપણે આ માટે લખીશું પદ નું સૂત્ર નું ખબર t નું સૂત્ર તમે જાણો છો t n એટલે ફરીથી લખું a પ્લસ n માઇનસ b આપણે પ્રમાણે અહીંયા આગળ બધામાં પર તૈયાર આપેલા a એટલે a1 પહેલી શ્રેણી માટે 18 માઇનસ 1 d1 ભાગ્યા a2 18 માઇનસ 1 d2 ક્લિયર તો તમે જો અહીંયા આગળ માટે હવે આની જરૂર નથી પૂછી નાખો માટે ચલો t 18 છેદમાં t 18 ડેશ ઇઝ ઇક્વલ અહીંયા લાગે a1 પ્લસ 17 d2 a2 પ્લસ 17 d2 બરાબર આ બે તમે જો સમીકરણ નંબર 1 સમીકરણ 1 ની અંદર અહીંયા બે ગુણેલા છે બરાબર તો અહીંયા આપણે શું કરીએ બરાબર જો આ બધું 2 એ 2 એ સરખું આવ્યું હવે આના જેવું બનાવો તો એન માઇનસ વન એટલે આના જેવું બનાવવાનું ફરીથી તો 2 એ પ્લસ અહીંયા આગળ અહીંયા આગળ માઇનસ વન મૂકવાય તો શું કરવા પડે 35 ડી વન ખબર પડી 35 ઓછા એટલે 34 ફરીથી 2 એ 2 35 ઓછા 1 એટલે 34 મૂકી દઈએ પાસે બરાબર
તમારી સાથે સરખામણી કરીએ તો ઓટોમેટિક અહીંયા આવે પાંચ એમ પ્લસ ચાર નવ એમ પ્લસ છ બરાબર મળી જાય સરખામણી કરો એટલે બંને સાથે નીચે સાદરૂપ નીચે તો એ આપણો જવાબ થશે એકસો ને અગિયાસી નીચે ત્રણસો ને એકવીસ બરાબર 179 321 ક્લિયર તો આ આપણો આન્સર બને બહુ જ સમજી વિચારીને એને ગણજો બરાબર એક વાત ફરી તમને સમજાવી દઉં જો પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ એટલે એ વન ડી વન આપણને એ પ્રમાણે ટુ ડી ટુ સરવાળો તો એ સરવાળાનું સૂત્ર મૂકી દીધો એની સામે ગુણોત્તર તો ગુણોત્તર મૂકી દીધો સાદૃપ શક્ય એટલું પૂરું અહીંયા આગળ કોઈ સાદૃપ શક્ય નથી પછી આપણે જે પ્રશ્ન પૂછ્યો છે એના ઉપર જતા અઢારમા પદનો ગુણોત્તર તો ટી એટલે અઢાર અઢાર બાદબાકી કરી એટલે સત્તર હવે આને આના જેવું બનાવવું છે તો એ ટુ ખૂટતા હતા તો ઉપર નીચે આ ઉપર પણ ટુ વડે ગુણ્યા નીચે પણ ટુ વડે ગુણ્યા ટુ એ વન એ 34 થઈ ગયા હવે આના જેવું બનાવવા માટે આ સ્વરૂપ લખવા માટે એન માઇનસ વન તો 34 લખો ને 35 માઇનસ એક કમ્પેરિઝન કરો તો એમની કિંમત કેટલી થઈ જાય સરખામણી કરો એમની કિંમત 35 એ 35 ગુણ મળી આની અંદર મૂકી દો એટલે એ તમને શું મળશે જવાબ મળશે ક્લિયર ઓકે તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ બહુ મોટો લેક્ચર બની ગયો બરાબર ખાસ આનો દાખલા થઈ ગયા ફરી પ્રેક્ટિસ કરજો આની તો જ આવડશે અધરવાઇઝ આવડશે નહીં